नमस्ते विद्यार्थियों, आज आपने धोरण 11 फिजिक्स ની અંદર સાર્થક અંકોની ગાણિતિક પ્રક્રિયાના નિયમો એના વિશે વાત કરીશું. સૌથી પ્રથમ આપણે વાત કરીશું સાર્થક અંકો આપેલા હોય તો એ સાર્થક અંકો માટે ગુણાકારના નિયમો, ભાગાકારના નિયમો કેવી રીતે વાપરી શકાય તથા સરવાળા અને બાદબાકીની અંદર સાર્થક સંખ્યાના નિયમો કેવી રીતે વાપરી શકાય. તો પહેલા જોઈએ આપણે सार्थक संख्या ने गुणाकार के भागाकार करवा. लेंथ बराबर 4.232 मीटर बराबर छे. ओके, अने एनी पहोळाई ब्रीथ ए आपने आपेली छे 2.10 मीटर. तो हवे आ बन्ने संख्याओ माटे गुणाकार नो नियम आपणे लागू पाडीशुं. तो सौ प्रथम आपणे शुं करीशुं, सौ प्रथम आपणे क्षेत्रफळ माटे क्षेत्रफळ बराबर एल क्रॉस बी लंबाई गुणिया पहोळाई. तो आपणे पासे छे 4.232 गुणिया 2.10 बराबर आवशे 8.8872 बराबर छे. આ થયું અને આનો આવશે મીટરનો વર્ગ ક્ષેત્રફળ. હવે અહીં આપણે સાર્થક સંખ્યાના નિયમ લખાવવા છે. સાર્થક સંખ્યાના નિયમની અંદર શું કરીશું તો હંમેશા એટલું યાદ રાખવું કે મૂળભૂત રાશિની અંદર ઓછામાં ઓછા સાર્થક અંકોની સંખ્યા કેટલી છે. તો અહીંયા જોઈએ આપણી પાસે મૂળભૂત રાશિઓ બે હતી, લંબાઈ કે જેની અંદર સાર્થક અંકોની સંખ્યા 1, 2, 3 અને 4 છે બરાબર, અને પહોળાઈની અંદર સાર્થક અંકોની સંખ્યા 1, 2 અને 3 છે. તો આમ આપણી પાસે સાર્થક અંકો જે છે એ સાર્થક અંકો જે છે એની અંદર છેલ્લે જે પરિણામ મળે છે એ પરિણામની અંદર ઓછામાં ઓછા સાર્થક અંકો હોય એવી રીતે એને રાઉન્ડ ઓફ કરવો. તો હવે આપણી પાસે 1, 2, 3, 4 અને 5 સાર્થક અંકો આવ્યા છે. ઓછામાં ઓછા સાર્થક અંકો આપણી પાસે છે 1, 2 અને 3 બરાબર છે. ઓકે, તો એનો મતલબ એ છે કે આપણે આ 3 અંકો જે છે એમને ધ્યાનમાં લઈશું. હવે ત્યારબાદ આપણે રાઉન્ડ ઓફ કરીશું અને રાઉન્ડ ઓફ કરવા માટે 8, 8, 9 મીટર નો વર્ગ. તો આમ આપણે એક ગુણાકાર હતો, એ ગુણાકાર જે છે એને 3 અંક સુધી રાઉન્ડ ઓફ કર્યો. કારણ કે આપણી પાસે ઓછામાં ઓછા સાર્થક અંકની સંખ્યા કેટલી હતી? 3. ઓકે, એવી રીતે બીજું ઉદાહરણ સમજી લઈએ. તો હવે ધ્યાન રાખજો, અહીં આપણી પાસે બીજું ઉદાહરણ સમજીએ. તકતીની પહોળાઈ છે 1.567 સેન્ટીમીટર, જ્યારે તકતી જે છે એની લંબાઈ આપેલી છે 10.4 સેન્ટીમીટર, અને આપણે તકતીનું ક્ષેત્રફળ શોધવાનું છે. તકતીનું ક્ષેત્રફળ કેટલું થશે? તકતીનું ક્ષેત્રફળ ગણો. તો અહીં આપણે જે છે બે સંખ્યાઓ આપેલી છે 1.567, આની અંદર જો આપણે ધ્યાનપૂર્વક જોઈશું તો સાર્થક અંકોની સંખ્યા 1, 2, 3 અને 4, જ્યારે નીચે લંબાઈની અંદર સાર્થક અંકોની સંખ્યા 1, 2 અને 3. તો બંનેમાંથી ઓછામાં ઓછા સાર્થક અંકોની સંખ્યા આવે છે લંબાઈની અંદર, કેટલા છે? 3. તો હવે આપણે ગુણાકાર કરીશું અને એ જે જવાબ આવશે એ જવાબની અંદર 3 સાર્થક અંકો રહે એવી રીતે તેને આપણે રાઉન્ડ ઓફ કરીશું. ગુણાકાર જોઈએ બરાબર છે. હવે એ ધ્યાન રાખજો કે ક્ષેત્રફળ મળ્યું એની અંદર કુલ કેટલા સાર્થક અંકો આવે છે? 1, 2, 3, 4, 5, 6 બરાબર છે. ઓકે, આપણે કેટલા સાર્થક અંકો સુધી રાઉન્ડ ઓફ કરીશું? તો આપણે લોકો જે છે જે ઓછામાં ઓછા અંકો હોય ઓછામાં ઓછા સાર્થક અંકો કેટલા થશે લંબાઈની અંદર? 1, 2 અને 3. તો અહીં આપણે જે છે 3 સાર્થક અંકો સુધી આને
राउंड ऑफ करीशु। तो एक बे त्रण अने अहीं जे छे 16.29 जे छे एने राउंड ऑफ करीशु तो मळशे 16.3 सेंटीमीटर नो वर्ग। तो आम राउंड ऑफ पण कर्युं जे आपणे आटलो जोयुं। तो राउंड ऑफ करवाना नियमो केटला छे, कया कया छे, अने त्यारबाद केटला अंको सुधी राउंड ऑफ करवो। तो आपणी पासे ओछामां ओछा 3 अंको छे। हवे त्यारबाद जोईए आपणे ભાગાકારના કેટલાક ઉદાહરણ। હવે આપણી પાસે અહીં આપેલું છે બે રાશિ દળ 4.237 ગ્રામ, જ્યારે એનું કદ આપેલું છે 2.51 સેન્ટીમીટર નો ઘન। તો અહીં આપણે સૌપ્રથમ કદ ઘનતા શોધીશું। તો ઘનતાનું સૂત્ર હશે ઘનતા રો બરાબર દળ ભાગ્યા કદ। કિંમતો મૂકીશું 4.237 ભાગ્યા એનું કદ હશે 2.51 બરાબર છે। ઓકે, તો આ પ્રમાણે આપણે ચાલીશું। આનો ભાગાકાર કરવાનો થશે, આ રીતે આપણને આટલો જવાબ મળશે। હવે ફરીથી આપણે જે છે શું કરવાનું છે, તો કે ભાગાકાર સાર્થક સંખ્યા માટે ભાગાકારનો નિયમ। તો જે રીતે આપણે ગુણાકારની અંદર જે ગુણાકાર અંતિમ જવાબ મળતો હતો, એ અંતિમ જવાબને સૌથી ઓછામાં ઓછા સાર્થક અંકો જેટલો રાઉન્ડ ઓફ કરતા હતા, એવી જ રીતે અહીં ભાગાકારની અંદર પણ સૌથી ઓછામાં ઓછા સાર્થક અંકો હોય એટલા અંકોની અંદર પરિણામને રાઉન્ડ ઓફ કરવાનો રહેશે। તો જોઈએ દળની અંદર સાર્થક અંકો 1, 2, 3, 4 આપેલા છે, જયારે કદની અંદર કુલ સાર્થક અંકો થશે 3। તો ઓછામાં ઓછો સાર્થક અંક થશે 3, અને અહીં આપણે 3 સાર્થક અંક છે ત્યાં સુધી રાઉન્ડ ઓફ કરીશું। તો ઘનતા જે છે આની ઘનતા આપણને 1.600 બરાબર છે। આપણે જોઈ શકીએ છીએ કે આની અંદર 3 સાર્થક અંક છે। હવે અહીં ધ્યાન રાખજો કે આપણને જે અંતિમ પરિણામ મળે છે એ અંતિમ પરિણામની અંદર ઘણા બધા સાર્થક અંક આવે છે, પરંતુ આપણો ધ્યેય એ છે કે આની અંદર ઓછામાં ઓછા જેટલા સાર્થક અંકો હોય ત્યાં સુધી એને રાઉન્ડ ઓફ કરવું। તો ઓછામાં ઓછા સાર્થક અંકો કેટલા છે આપણી પાસે 3, તો આને 3 સાર્થક અંક સુધી રાઉન્ડ ઓફ કરીશું। તો જોઈએ આપણે હવે 3.0 અને આ જે છે રાઉન્ડ ઓફ કરીશું તો 8 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર નો ઘન બરાબર છે। તો બરાબર 55.57 ગ્રામ, અને વેગ 1.2 મીટર પ્રતિ સેકન્ડ। તો બંનેનો ગુણાકાર કરીશું તો કેટલો આવશે, 66.684 ગ્રામ મીટર પ્રતિ સેકન્ડ। હવે અહીં આપણે ધ્યાન રાખજો કે રાઉન્ડ ઓફ કરવાનું છે, તો ઓછામાં ઓછા સાર્થક અંકો કેટલા છે આપણી પાસે 2, તો અંતિમ જવાબને ઓછામાં ઓછા સાર્થક અંકો હોય એવી રીતે રાઉન્ડ ઓફ કરવાના। તો આનો જવાબ જે છે આપણને ફાઇનલી મળશે 2 સાર્થક અંક થશે, એટલે વેગમાન p બરાબર 67 ગ્રામ મીટર પ્રતિ સેકન્ડ બરોબર છે। એટલે કે ઓછામાં ઓછા જેટલા અંક હોય ત્યાં સુધી આપણે એને રાઉન્ડ ઓફ કરી શકીએ। અમે નિયમ લખીએ,
હવે નિયમ જોઈશું તો નિયમ એવો કહે છે કે ગુણાકાર કે ભાગાકાર કરતા મળતા અંતિમ પરિણામમાં એટલા જ સાર્થક અંક રાખવા જોઈએ કે જેટલા મૂળભૂત સંખ્યાની અંદર લઘુત્તમ સાર્થક અંક હોય. અહીં આપણે જોયું ગુણાકાર કર્યો તો જવાબમાં કેટલા સાર્થક અંક આવશે? બે. અહીં ભાગાકાર કર્યો તો એની અંદર ઓછામાં ઓછા સાર્થક અંક ત્રણ, તો ઓછામાં ઓછા સાર્થક અંક કેટલા થશે? અહીંયા ત્રણ. અહીં જે છે ગુણાકાર કર્યો છે, ઓછામાં ઓછા સાર્થક અંકની સંખ્યા કેટલી છે? ત્રણ. તો આપણે ત્રણ જવાબ બરાબર છે. ઓકે, નંબર એક, જો પૂર્ણાંક સંખ્યા હોય તો એમના સરવાળાની બાદબાકી સામાન્ય જેમ કરીએ છીએ તે રીતે થાય. જેમ કે પ્રથમ એમ વન બરાબર 25 ગ્રામ અને એમ ટુ બરાબર 2 ગ્રામ, તો આનો સરવાળાની બાદબાકી એમ વન વત્તા એમ ટુ બરાબર આપણને મળશે 25 વત્તા 2 એટલે કે 27 ગ્રામ, જે સરવાળો આપણે સામાન્ય રીતે જીવન વ્યવહારમાં કરીએ છીએ. અને એ જ રીતે તફાવત એટલે કે બાદ બાકી, તો એમ વન માઇનસ એમ ટુ આના બરાબર થશે 25 ઓછા 2 એટલે કે 23 ગ્રામ. પરંતુ જયારે સંખ્યાઓ અપૂર્ણાંક સ્વરૂપમાં હોય ત્યારે શું કરવું? તો ત્યારે આ નિયમો જે છે એને તમારે લોકો ખાસ યાદ રાખવાના છે. તો હવે અહીં આપણી પાસે જે દળ છે 437.32 ગ્રામ અને 227.2 ગ્રામ, અહીં બંને દળ જે છે એ બંને દળનો શું કરીશું? આપણે સરવાળો કરવાનો છે. તો બંને દળોનો જે છે સરવાળો કરીશું તો કુલ દળ 437.32 વત્તા 227.2 બે તમને 5.673 3 3 6 4 2 6 જવાબ આપણને 663.52 ગ્રામ જવાબ મળે છે. પરંતુ અહીં આપણે ધ્યાન એ રાખવાનું છે કે બંને સંખ્યાઓ આપેલી છે, તમને સંખ્યાઓ આપેલી છે એમાંથી જે સંખ્યામાં દશાંશ ચિહ્ન પછી ઓછી સંખ્યાઓ આવતી હોય, તો આની અંદર દશાંશ ચિહ્ન પછી બે સંખ્યાઓ આવે છે, જ્યારે અહીં દશાંશ ચિહ્ન પછી એક સંખ્યા આવે છે. દશાંશ ચિહ્ન પછી ઓછામાં ઓછી જેટલી સંખ્યાઓ આવતી હોય એટલો જ આપણો જવાબની અંદર દશાંશ ચિહ્ન પછીની સંખ્યાઓ રહેશે, ગ્રામ એ આપણો જવાબ થશે. બરાબર, શું આવશે? કુલ અંતર 5. હવે ધ્યાન રાખજો કે અહીં સરવાળાની અંદર કુલ આપણને આટલા બધા સાર્થક અંકો મળે છે, પરંતુ દશાંશ ચિહ્ન પછી ઓછામાં ઓછા અંકો કઈ કેટલા છે? અહીં દશાંશ ચિહ્ન પછી 4 અંકો છે, જ્યારે નીચે દશાંશ ચિહ્ન પછી 2 અંકો છે. તો આપણે અહીં દશાંશ ચિહ્ન પછી છેલ્લે જવાબની અંદર 2 અંકો રહે એવી રીતે આને આપણે રાઉન્ડ ઓફ કરીશું. બરાબર છે, તો જવાબ થશે 0.307 મીટર અને 0.304 મીટર બંને બાદબાકી કરીએ તો તફાવત લેતા 0.307 માઇનસ 0.304 તો કેટલા આવશે આપણને? 0.003. આ સંખ્યા જે છે એને આપણે કારણ કે જો આ રીતે લખવા જઈશું તો સચોટતાના અંકો બદલાઈ જશે અને આપણી ગણતરી ખોટી પડશે. તો હવે આનો નિયમ તારવીએ આપણે. બરાબર છે, એટલે કે સાર્થક અંકોના સરવાળા બદલી કરતા મળતા અંતિમ પરિણામમાં દશાંશ ચિહ્ન પછી એટલા જ સાર્થક અંકો રાખવા હોવા જોઈએ કે જેટલા મૂળભૂત સંખ્યાની અંદર દશાંશ ચિહ્ન પછી ઓછામાં ઓછા હોય.